अगर ये वीडियो आपको पसंद आए तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। थोड़ी एक बार गौस्वामी तुलसीदास जी महाराज ने मैंने तबला हारे गाऊ गाओ अवधपुरी रघुकुल मनिदा धर्म धुरंधर गुण निधि ज्ञानी हृदय भगति मति सारंग અયોધ્યાના રાજા દશરથ એમને ત્રણ રાણીઓ છે કૌશલ્યા કૈકેયી અને સુમિત્રા ત્રણ રાણીઓ છે બધી વાતનું સુખ છે પણ એક વાતનું દુઃખ છે કે એમને ત્યાં એક બાળક નથી એક સંતાન નથી સંતાનને લઈ અને એક વખતના સમય મહારાજ દશરથ દુઃખી થયા છે કે હું જે રાજગાદી પર બેઠો છું એ રાજ નહીં મારી ગાદી બસ અહીંયાથી જ પૂરી થઈ જશે મારું આ રાજ્ય આગળ નહીં ચાલે અને એ સમયે વશિષ્ઠ મહારાજ પાસે જાય અને મહારાજ દશરથ વશિષ્ઠ મહારાજની પ્રાર્થના કરે છે ગુરુ ગૃહ ગયવું तुरत मही पाला चरण लागी करी विनय चरणारविंद मां वंदन करी कहे छे बापजी આપની કૃપાથી બધી વાતનું સુખ છે પણ મને એક વાતનો જવાબ આપો કે જે અયોધ્યાની ગાદી પર હું બેઠો છું એ મારા ગયા પછી મારા મૃત્યુ પછી મારું અયોધ્યાનું રાજ્ય બસ અહીંયા જ સ્થંભી જશે મારે ત્યાં સંતાન નહીં થાય અરે રાજા આમ અધીરા ન બનો ધરહુ ધીર હોઈ સુત ચારી त्रिभुवन विदित भगत भय राजा चिंता न करीश तारा घरे एक नहीं चार चार दीकराओ थशे अने ए पण सामान्य नहीं त्रिभुवन विदित भगत भय हारे ત્રિભુવન વિદિત ભગત ભય હારે ધરહુ ધીર હોઈ સુત ચારી
त्रिभुवन विदित भगत भय। राजा तमारा घर चार दीकरा थशे ने सामान्य नहीं पण त्रणे भुवन में जेना नामनी कीर्ति गवाती हशे एवा दीकरा थशे। धीरज राखो, एना माटे तमारे यज्ञ करावो पड़शे। बापजी तमे जे कहो ते करावीश। मारा घर जो संतान थता होय पछी कहेवाय छे कि वशिष्ठ महाराज ना कहेवा अनुसार श्रृंगी ऋषि ने बोलाव्या। वशिष्ठ महाराजे मुहूर्त जोयुं अने शुभ मुहूर्त में यज्ञ कर्यो। यज्ञना आहुति समये जयरे बीडू होमे छे त्यारे भगवान स्वयं यज्ञ नारायण यज्ञ माथी प्रगट थया। बोलिए यज्ञ नारायण भगवान की। भगवान यज्ञ नारायण प्रगट थया, प्रसाद नु पात्र लईने। प्रसाद नु पात्र वशिष्ठ महाराज ने मिल्यू। वशिष्ठ महाराजे दशरथ ने आप्यू। दशरथ महाराजे पोताना पत्नीओने आपे छे अने पत्नीओए पोताना भाग पाड़ीने जयरे खाय छे। एक एक प्रसाद नो कवन एक एक कोळियो जे उदर में गयो तो त्रणेय राणियों ने गर्भ रहा छे। एमां कौशल्या ने एक गर्भ, कैकेयी ने एक गर्भ अने सुमित्रा ने बे गर्भ रहा छे। धीमे धीमे समय व्यतीत थयो। शियाळो गयो, उनाळो आव्यो, फागण मास गयो, चैत्र मास नी शुरुआत थई अने नवमी नी तिथि आवी। अने ए नवमी तिथि बराबर सवार नो सूर्य उदय थयो। सरयू जल बे काठे वही रह्यु छे। देवताओ भगवान नी प्रार्थना करे छे अने मानसकार एनु वर्णन करे। नवमी तिथि मधुमास पुनीता। नवमी तिथि शुकल पक्षय बीजित हरि प्रीता। मध्य दिवस शीतल धामा। मध्य दिवस शीतल धामा। पावन काल लोक विश्रामा। पावन काल लोक विश्रामा। शीतल मंद सुर विवह बाहु। ભગવાન ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા। બોલીએ ચતુર્ભુજ નારાયણ ભગવાન કી। ચતુર્ભુજ નારાયણ પ્રગટ થયા અને એ સમયે દેવતાઓ ભગવાનની સ્તુતિ કરે। અને આ સમયે અયોધ્યાની અંદર માં કૌશલ્યા ભગવાનની સ્તુતિ કરે છે। ભય પ્રગટ કૃપાલા દીન દયાલા કૌશલ્યા હિતકારી। ગાયે નયન વિશાલ સોવા સિંધુ ખરારી। કહ તુઈ કર જોરી અસ્તુતિ તોરી। કેહી વિધિ કરો અનંતા માયા।
अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को और बेल आइकॉन पर क्लिक करना मत भूलिए लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए। चतुर्भुज नारायण ने जोई अने माँ कौशल्या भगवान ने कहे छे, प्रभु तमे मने छेतरी गया छे। अरे माँ, मैं एम कह्यु हतु के हूँ आवु छु अने आयो एमा मैं शुं खोटू कर्यु? प्रभु तमे एम कह्यु हतु के हूँ दीकरो बनीने आवीश, तमे एम कह्यु हतु के हूँ बे हाथ वाळो बनीने आवीश, તમે એમ કહ્યું હતું કે હું બાળક બનીને આવીશ, આ તો ચાર હાથ વાળા જગતના બાપ બનીને આવ્યા છો। માટે મારી પ્રાર્થના છે, માતા પુની બોલી સોમતી ડોલી તજ હું તાતય રૂપા राजा राम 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 सीता राम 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 सीता राम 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 राजा राम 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 सीता राम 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 ભાગ્યશાળી છે, એકાદ બે મિનિટ બોલાવીએ ને ત્યાં આવી જાય। બાકી તમે વિચાર કરો, તમારું છોકરું શેરીમાં રમતું હોય ને તો બે હાથ કરો ને તો ઈ નથી આવતું, ઈ એમ કહી દે હમણાં આવું। આ તો ભગવાન છે, જ્યાં સુધી નાદ ન થાય ત્યાં સુધી ભગવાન ન આવે। અને હવે ક્યાં આપણે એટલી બધી ધૂન ગવડાવીએ છીએ,
કે પેલા એક સમય હતો તે નકરી ધૂનું જ ગાવી પડતી, કારણ કે જોડિયું ફેરવવાની હોય, આવું બધું કરવાનું હોય. એ તો બધું બંધ થઈ ગયું. બડે ભાવ કે સાથ એક મિનિટ માટે ગાવ. હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, હે રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ રામ રામ. બરાબર ચૈત્ર મહિનાની અંજવાળી નોમ મધ્યાંતરના 12 વાગવાના સમય, સૂર્ય બરાબર આકાશમાં આવે, ન હોય તડકો ન હોય છાયો, શીતલ મંદ સુગંધિત બજ બાહુ, મંદ મંદ સુગંધી પવન વાઈ રહ્યો છે, અને એવા સમય ભગવાને ચતુર્ભુજ રૂપાંતર ધ્યાન કર્યું. માં કૌશલ્યાના ઉદરમાં તેજ પુંજ પધરાવ્યું અને એક કાષ્ઠમાંથી જાણે અગ્નિ પ્રગટે એમ માતા કૌશલ્યાના ઉદરથી ભગવાન મર્યાદા પુરુષોત્તમ રામનું પ્રાગટ થયું. બોલી રામચંદ્ર ભગવાન કી. થોડી વાર થઈ અને બરાબર બીજા ઓરડામાં મહારાજ દશરથના બીજા પત્ની કૈકેયી, એને પણ એક બાળકને જન્મ આપ્યો. બોલીએ ભરતજી મહારાજ કી. મહારાજના ત્રીજા પત્ની સુમિત્રા હતા, એમણે બે બાળકોને જન્મ આપ્યો. બોલીએ લક્ષ્મણજી મહારાજ કી, શત્રુઘ્ન મહારાજ કી, હનુમાનજી મહારાજ કી, સીતા મૈયા કી, ચારો ભૈયા કી, અવધ ધામ કી. જેટલા લોકો બેઠા છો ને, કેટલા લોકો ઘરેથી કઈને આવ્યા છો, અને કેટલા લોકો અહીંયા ભોરીંગડા કથામાં બેઠા છો, હાથ જો કરો જરા. કેટલા લોકો ભોરીંગડા અહીંયા બલર પરિવારના આંગણે કથામાં બેઠા છો, હાથ જો કરો. હજી એક વાર પૂછું, સંભળાય છે ને તમે લોકોને, કેટલા લોકો બલર પરિવારના આંગણે કથામાં બેઠા છો, જરા હાથ જો કરો. કેટલા લોકો અયોધ્યામાં આવ્યા છો, તો બે હાથ અધર કરીને તાળીઓ વગાડો. રામ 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 સીતા રામ રામ રામ, રાજા રામ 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 સીતા રામ રામ રામ, રાજા
राम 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 सीता राम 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 राजा राम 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 सीता राम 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 श्री राम लक्ष्मण जानकी जय बोलो हनुमान की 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 राजा राम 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 सीता राम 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 राजा राम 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 सीता राम राम हे राजा राम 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 सीता राम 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 राजा राम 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 सीता राम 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 हे राजा राम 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 सीता राम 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 अवध में आनंद भयो जय रघुवीर राम की अवध में आनंद जय रघुवीर राम की अवध में आनंद भयो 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 जय रघुवीर राम की संतो नो रखेवाल आवो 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 जय रघुवीर राम की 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 संतो नो रखेवाल आयो जय रघुवीर राम की संतो नो रखेवाल आयो जय रघुवीर राम की अवध में आनंद भयो जय रघुवीर राम की अवध में आनंद भयो जय रघुवीर राम की अवध में बोलो यवद धाम की जय चार भाइयों प्रागट थयु एक वार आ पात्रों ने जोरदार ताळियों थी बधाओ सरस मजाना पात्रों महाराज दशरथ ने त्या चार भाइयों प्रागट्य बोलो रामचंद्र भगवान की भगवान राम नु प्रागट्य भगवान राम नु प्रागट्य थयु बहु संक्षिप्त काल में आ कथा छे अने मारे तमने संक्षिप्त में राम कथा ने कहेवी छे
ધીમે ધીમે સમય વ્યતીત થયો. એક દીકરો ન હતો, ચાર દીકરા મહારાજ દશરથને ત્યાં થયા. આનંદનો કોઈ પાર ન રહ્યો. ત્યારબાદ ચાર ભાઈઓ મોટા થયા, આંગણામાં રમે છે. મારે અહીં આપણે બે ભાઈઓની વાત કરી છે, થોડીક મર્યાદાની, કારણ કે આ રામચરિત માનસ આધ્યાત્મિક અર્થમાં જો જોવા જઈએ તો રામ એટલે મર્યાદા છે, લક્ષ્મણ એટલે વિવેક છે, ભરત એટલે વૈરાગ્ય છે, અને શત્રુઘ્ન મહારાજ એટલે સદવિચાર છે. અને માં જાનકી સ્વયં સ્ત્રીનું એક એક પત્નીની એક પુત્ર વધીની મર્યાદા શું હોય, સ્ત્રીનો ધર્મ શું હોય એ બતાવવા માટે માં જાનકીનું પ્રાગટ્ય થયું છે. આ પાંચ વ્યક્તિઓનું આ પાત્ર બહુ બહુ ગહન કથા છે. પણ ગૌસ્વામી તુલસીદાસજી મહારાજાને બહુ સુંદર સરળ ભાષામાં ગાઈ અને વ્યક્ત કરી છે, જે સમજી શકાય. એ સમયે ચાર ભાઈઓ આંગણામાં રમે છે, અને એ ચાર ભાઈઓ રમતમાં રમતમાં ભગવાન રામજી એ રમતમાં જીતે એમ છે, છતાં પણ એમણે જીતનો સ્વીકાર ન કર્યો, હાર સ્વીકારી. શું કામે? તો કહે છે કે મારા ભાઈઓની ખુશી માટે મારે જો હાર સ્વીકારવી પડે ને તો મંજૂર છે, મારા ભાઈઓ જો રાજી થતા હોય તો હું હાર સ્વીકારવા તૈયાર છું. અને રામજી બહુ સુંદર વાક્ય બોલ્યા છે કે અંતે જીત મારી થાય કે મારા ભાઈની થાય, જીત તો અમારી થાય છે. આજ મુખ્ય સંદેશો છે આ દુનિયાને રામચરિત માનસનો. રામાયણ માણસને જીવન જીવતા શીખડાવે છે. માણસે જીવન કેમ જીવવું એનો એનો એક માત્ર ઉપદેશ આપતો કોઈ ગ્રંથ એટલે શ્રીમદ એ રામચરિત માનસ છે. પોતાના ભાઈઓની રાજીપા માટે, ખુશી માટે પોતે હાર સ્વીકારે છે. અત્યારનો ભાઈ આવું કરી શકે ખરો? પોતાના ભાઈને રાજી રાખવા માટે પોતે કઈ જતું કરે ખરો? કદાપી નહીં. અત્યારે તો સગો ભાઈ સગા ભાઈનું ખરાબ થતું હોય, પણ મારું સારું થતું હોય તો પોતાનું સારું કરી લે. અને આ દુનિયાનો નિયમ છે કે બીજાનું જે થવું હોય તે થાય, પણ મારું સારું થાય એવું કંઈક કરીએ. દુનિયાનું જે થવું હોય તે થાય, આપણે આપણું સારું કરવાની ભાવનાવાળા છીએ, આવું ન કરશું. ભગવાનને એટલી ચોક્કસ પ્રાર્થના કરજો, પ્રભુ મારું પોતાનું જો સારું ન થાય તો કઈ વાંધો નહીં, પણ મારાથી મારું સારું કરવાની ભાવનામાં કોઈનું ખરાબ ન થઈ જાય એટલું તો ચોક્કસ મને યાદ રખાવજો પ્રભુ, મારાથી કોઈનું ખરાબ ન થઈ જાય. રામરાજ્યની સ્થાપના થાય. રામરાજ્ય ક્યારે આવશે? જ્યારે આપણા વિચારોમાં રામજીના જે વિચારો હતા એ વિચારો આપણા જ્યારે મનમાં આવશે, આપણા વર્તનમાં આવશે, ત્યારે રામરાજ્યની સ્થાપના થશે. અન્યથા નહીં. ભાઈ માટે ભાઈ સારું વિચારે તો રામ રાજ્યની સ્થાપના થાય એવી આ ગાથા. ચાર ભાઈઓ વળી પાછા સમય ગયો અને મોટા થયા. ચારે ભાઈઓને ગુરુદેવના આશ્રમમાં વિદ્યાભ્યાસ માટે બેસાડ્યા છે. ગુરુ ગૃહ ગયો પઢન રઘુરાઈ અલ્પ કાલ સબ
विद्या पाई। गुरु ना घरे भणवा गया, बहु संक्षिप्त काल में एमने विद्याभ्यास मेळवी। 16 वर्षना हता भगवान राम त्यारे एमने यात्रा करी छे। 16 वर्षनी उम्र में भगवान यात्रा करी। अन ए यात्रा में भगवान ने वैराग्य लाग्यो छे। वैराग्य ने दूर करवा माटे थई अने वशिष्ठ महाराजे योग वशिष्ठ रामायण नु ज्ञान आप्यु छे। योग वशिष्ठ रामायण नु ज्ञान आपी अने इमने એનું વૈરાગ્ય દૂર કર્યો। અહીંયા એક એક શબ્દનો ઉપયોગ કર્યો છે, તમે જુઓ 16 વર્ષની યુવાની અવસ્થામાં એમણે યાત્રા કરી, યુવાનીમાં યાત્રા। અને યાત્રાનો સમય આમ પણ શરીર ચાલતું હોય ત્યારે જ હોય, પછી આપણે ઘરડા થઈએ અને શરીર ચાલે નહીં, પછી એમ કહીએ કે હાલો યાત્રાએ જવું છે, તો એ યાત્રા કામની શું? કાં તો આપણે મૂંગા પશુ પર ચડીને જવાનું, કાંઈ કાં તો કોઈ કેના ખંભે ડોલીમાં બેહીને જવાનું, જોળીમાં બેહીને જવાનું, પાલખીમાં બેહીને જવાનું, આ યાત્રા શું કામની? યાત્રા તો જ્યારે શરીર સાથ આપે ત્યારે કરી લેવાય। અને યાત્રા, એક વાતને યાદ રાખજો, યાત્રા તમારી એટલા માટે છે કે આ મનુષ્ય જીવનને હળવું બનાવવા માટે। આ મનુષ્ય જીવનને હળવું કરવા માટે, મનને હળવું બનાવવા માટે। પણ એક વાત જિંદગીમાં યાદ રાખજો, જિંદગીમાં હળવું 100 વખત થવું, જિંદગીમાં હળવું 100 વખત થવું, પણ હલકું 1 પણ વખત ન થવું। હળવું 100 વખત થવું, હલકું ન થવું। ભગવાન રામે 16 વર્ષની ઉંમરમાં યાત્રા કરી છે, વૈરાગ્યને દૂર કર્યો વશિષ્ઠ મહારાજે, એ કથા બતાવી। સમય વ્યતીત થયો, વિશ્વામિત્ર મહારાજે રામ અને લક્ષ્મણને બે ભાઈઓને લેવા આવે છે। રામ અને લક્ષ્મણને બે ભાઈઓને વિશ્વામિત્ર મહારાજ લઈ જાય છે, અને જ્યારે માર્ગની અંદર જાય છે ત્યારે માર્ગની અંદર સૌથી પ્રથમ એમણે એક તાડકા નામની અસુરીને મારી છે। એક બાણ માર્યું ને તાડકા નામની અસુરીને મારી। બે અવતારમાં તમે જુઓ, પહેલી વેલી સ્ત્રીને મારી છે, રામા અવતારમાં ભગવાને તાડકાને અને કૃષ્ણ અવતારમાં ભગવાને પૂતનાને મારી। શું કામે? તો કહે છે કે જેનાથી અસુરો ઉત્પન્ન થાય છે એને જ પેલા મારી નાખીએ, જેથી કરી નવા અસુરો ઉત્પન્ન ન થાય। આધ્યાત્મિક અર્થમાં આ તાડકા, આ પૂતના એટલે અવિદ્યા છે, અને જીવનમાં અવિદ્યા આવે એટલે કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, મત્સર આ બધા જ આવી જાય। અવિદ્યા આવે એટલે સૌથી પહેલી વહેલી અવિદ્યાનો નાશ કરશો, અવિદ્યાને મારશો, તો આ પછીના બધા જ અસુરો આપોઆપ મળશે જવા। તાડકા સામે મળી ભગવાને એક બાણ સરસંધાન કર્યું અને માર્યું। એ કહી બાણ પ્રાણ હરી લીન હા, દીન જાની તેહી નિજ પદ દીન હા। એક બાણ માર્યું, મારી નાખી, અને સાથે સાથે એને પોતાનું નિજ ધામ આપ્યું છે। ભગવાને પોતાના ધામની અધિકારી બનાવી। ભગવાન બહુ દયાળુ છે, માર્યા પછી પણ પોતાનું ધામ આપે। કંબા દયાળુ શરણમ રજે ના, એટલે કહ્યું કેવા દયાળુના શરણે જવું? તો કહે છે કે માર્યા પછી પણ જેને મુક્તિ આપે છે એને એના શરણે જવું। ત્રીજો સ્કંદ કહે કંબા દયાળુ શરણમ રજે ના, પૂતના વધની કથા। ભગવાને પૂતનાને મારી પણ એને ગતિ આપી। અહીંયા એ કહી બાન પ્રાણ હરિ લીન હા, દીન જાની તેહી નિજ પદ દીન હા। દીન જાણી, ગરીબ જાણી, અને એને એનું પદ આપ્યું છે, એને એને મુક્તિ આપી છે, મુક્તિ આપનારાના શરણે જવું, એ કથા બતાવી। ત્યારબાદ વિશ્વામિત્ર મહારાજનો યજ્ઞ સંપન્ન કરવા માટે ગયા છે મારીચ અને સુબાહુના રક્ષણથી। ભગવાન રામે અને લક્ષ્મણજી મહારાજે એનું રક્ષણ કર્યું। મારિચ અને સુબાહુ બેઉ જ્યારે આ યજ્ઞમાં બાધા નાખવા માટે આવે છે, મારિચની મતિ ભગવાનને જોઈ અને બદલી ગઈ, પણ સુબાહુ ન બદલ્યો અને ભગવાને સુબાહુને એક ફણા વગરનું બાણ માર્યું, દરિયાના કિનારા પર 100 યોજન સુધી દૂર નાખી દીધો। અસુરો પણ ભગવાનને જોઈ અને સુધરી જતા,
એની મતિ બદલાઈ જતી. આપણે ભગવાનની આટલી કથાઓ સાંભળી તો આપણે ઘેર જઈને હતા એવા નેવા થઈ જાય પાછા. કારણ આપણે કથામાં આવીએ ત્યાં સુધી આપણને બધી મજા આવે, પણ જેવા કથા મંડપની બહાર જઈએ એટલે હતા એવા નેવા પાછા, ઓલી બધી માયાઓ પછી બધી જ માયાઓ વળગી જાય, બધી માયાઓ વળગે. બાકી જ્ઞાન તો બધાની અંદર છે, બધાને ખબર છે કેમ કેમ જીવવું જોઈએ, કેમ રહેવું જોઈએ, બધાને ખબર છે. એક પણ માણસની અંદર જ્ઞાન નથી એવું નથી. તમને એનો એક દાખલો આપું, સૌથી મોટું આશ્ચર્ય કહ્યું તો કે વૈરાગ્ય, સ્મશાન વૈરાગ્ય. બધાને વૈરાગ લાગી જાય છે સ્મશાનમાં જાય એટલે. અગ્નિમાં એ ચિત્તામાં શબ બળતું હોય ભડભડ, અને બધા લોકો આમ બેઠા હોય, પાંચ અહીંયા બેઠા હોય, પાંચ અહીંયા બેઠા હોય, બે ત્રણ અહીંયા બેઠા હોય, ન્યાય ગ્રુપમાં બેહે, બોલો ન્યાય એકલાનો બેહે અને વાતો કરતા હોય. બિચારો બળબડ બળી ગયો, કેટલી મહેનત કરી એને, તનતોડ મહેનત કરીને બધું ભેગું કર્યું, અને જ્યાં બધું ભેગું કરેલું ખાવાનો વારો આવ્યો ને તે એ જ વયો ગયો. આવું આપણે ત્યાં બેઠા બેઠા બોલતા હોઈએ પછી શું કહીએ, આપણું કોણ જાણે કેમ થાય, આ છોકરાઓ આપણને શું કરે, કોને ખબર, આના કરતા ભગવાનને ભજાય એને સુખેથી મરીએ તો ખરા. એવું જ્ઞાન ઉપજે આપણને થાય કે આ ઘેરે જઈને સીધો ભગવા કપડા પહેર લે. આ આ આ નહીં હવે નહીં સંસાર ભોગવે. પણ જેવો ગામમાં ડંકી નીચે નાઈ લઈને એટલે બધો વૈરાગ્ય ધોવાઈ જાય ને, પાદરમાં નાઈ લે આપણે શબને બાળીને આવીએ એટલે ગામના ગોંદરે આપણે નાઈએ એટલે બધું જ ને ધોવાઈ જાય છે, સ્મશાન વૈરાગ્ય છે. મારી જ સુધરી ગયો, સુબાહુ ના સુધરો, ભગવાને એમને માર્યો છે. ત્યારબાદ ત્યાંથી આગળ જતા કહેવાય છે, ભગવાનને લઈ રામ અને લક્ષ્મણને લઈ બે ભાઈઓની સાથે વિશ્વામિત્ર મહારાજ જનકપુરમાં જાય છે. મારે અહીંયા તમને એક ભાઈઓનો બે એક નાનો પ્રસંગ કહીને રામચરિતમાનસને વિરામ આપી દઉં, કારણ કે તમને બધાને ખબર છે રામાયણ કેવી છે, અને હું અહીંયા કંઈ રામાયણ કરવા આવ્યો નથી, અને તમે જે સમજો છો એ રામાયણ તો કરવા આવ્યો જ નથી. હા, એટલે આપણે ઘણી ઘણી વખત કહેતા હોય એને તો અમારે રામાયણ કરી છે, રામાયણ કરી હોત ને તો કોઈ બીજી રામાયણ થાત જ નહીં. કારણ જે રામચરિત માણસને સાંભળે, જે ભાગવતને સાંભળે, જે મહાભારતને સાંભળે, જે શિવ કથાને સાંભળે, એને કોઈ દિવસ સાહેબ જીવનમાં કંકાસ ન આવે. ખાલી સાંભળવાનું નથી હો, એને એને અનુકરણ કરવાનું છે, એનો ઉપયોગ કરો. તો અહીંયાથી તમને કહું કે તમારા ઘરમાં ક્રોધ ન કરવો. હવે તમે સાંભળીને વ્યા જાઓ પછી ઘેરે જઈને પાછા તમે તપી જાઓ તો એમનો મેળ આવે, તમે જતું કરો તો મેળ આવે. રામચરિત માણસને સાંભળશો તો જિંદગીમાં દુઃખી નહીં થાય, કારણ જીવન જીવવાનો એક માર્ગ આપે છે. બે ભાઈઓને લઈને વિશ્વામિત્ર મહારાજ જનકપુરમાં રાજા જનકને ઘેરે જે સ્વયંવર યજ્ઞ છે સ્વયંવરીમાં આવે છે, ત્યાં આગળ ભગવાનનું સ્વાગત થયું અને એક પ્રસંગ બન્યો છે. વિશ્વામિત્ર મહારાજની સાથે વાડીમાં એને ઉતારો દેવાનો. વિશ્વામિત્ર મહારાજ પથારીમાં સૂતા છે, રામજી ભગવાનના પગ દબાવે, વિશ્વામિત્ર મહારાજ સુઈ ગયા એટલે રામજી પોતાની પથારીમાં સૂતા છે, અને એ સમયે લક્ષ્મણજી ભગવાનના પગ દબાવે પણ લક્ષ્મણની આંખમાંથી અશ્રુ નીકળ્યા છે. રામજી પોતાના હાથનો ટેકો બનાવી અને સૂતા છે અને આંખો બંધ છે, પણ લક્ષ્મણની આંખમાંથી અશ્રુ નીકળ્યા, ભગવાનના પગ ઉપર પડ્યા છે. ભગવાન એકદમ જબકીને જાગીને જુએ તો લક્ષ્મણ રડે છે. લક્ષ્મણ શું થયું ભાઈ, કેમ દુખી થયો, શા માટે રડે છે? તમે જોજો આ ભાઈઓનો પ્રેમ. અત્યારનો કળિયુગનો જો ભાઈ આવી રીતનું વર્તન કરે ને તો જિંદગીમાં કોઈ દિવસ બે ભાઈઓ જુદા ન થાય, આટલો જો સ્નેહ જાગે. સાંભળજો લક્ષ્મણ, માની યાદ આવી, અયોધ્યા યાદ આવ્યું તને? લક્ષ્મણ એટલું બોલ્યા છે, એક મોટા ભાઈ, જ્યાં સુધી મારી સાથે ભગવાન રામ, મારા મોટા ભાઈ રામ છે, ત્યાં સુધી ન મને અયોધ્યા યાદ આવે, ન મને મારી મા યાદ આવે, કારણ મારી સાથે મારા ભાઈ છે.
તો આના ઉપરથી ખબર પડે કે મોટો ભાઈ નાના ભાઈને કેવી રીતે રાખતો હશે કે એને એની માની યાદ ન આવે, માની પણ યાદ ના આવે તો પછી શું કામ રડે છે. અને લક્ષ્મણ બોલ્યા છે, મોટા ભાઈ મને રડવું એટલા માટે આવે છે કે આવતીકાલ સવારે તમારા લગ્ન થશે, મારા ભાભી ઘરમાં આવશે, તો હું જે પગની સેવા કરું છું એ પગની સેવા મારા હાથમાંથી છૂટવાઈ જશે, એટલે મને દુઃખ થાય છે કે હું મારા ભાઈના પગ નહીં દબાવી શકું. વિચાર કરો, ભાઈના પગ નહીં દબાવી શકું એ વાતને લઈ અને લક્ષ્મણ રડે છે. આ અત્યારનો લક્ષ્મણ, એક ફૂટ જગ્યા હાટું ભાઈના પગ દબાવવાનું પગ પડતું મૂકે અને ગળું દબાવે, અને પાછી ફૂટ જગ્યા પાછી ભેગી તો ન જવાની હોય, અહીંયા પડી દેવાની હોય. મને દુઃખ એ વાતનું છે કે મારા ભાઈના પગ નહીં દબાવી શકું. રામજી બોલ્યા છે, અરે લક્ષ્મણ આટલી વાતમાં તો દુઃખી થયો, સાંભળ, મારા લગ્ન થશે, તારા ભાભી ઘરમાં આવશે, મારા દાબા પગની સેવા તારા ભાભી કરશે અને જમણા પગની સેવા મારો લક્ષ્મણ કરશે, અને આટલાથી ઊભું ન રહ્યું. રામજી હવે જે વાક્ય કહ્યું ને, બહુ સુંદર વાક્ય છે કે લક્ષ્મણ મારી આ વાત કદાચ તારા ભાભીને નહીં ગમે, કે દાબા પગ એ દબાવે ને જમણો પગ તું દબાવે, આ વાત એને નહીં ગમે અને એને મંજૂર નહીં હોય ને તો હું તારી ભાભીને છોડી દઈશ, પણ લક્ષ્મણ તને જિંદગીભર નહીં છોડી શકું હું કોઈ દિવસ. જ્યારે એક ભાઈ એક ભાઈ પ્રત્યે આટલો વિચાર કરશે, ભાઈને સુખી કરવાના વિચારો કરશે, ત્યારે આ જગતમાં રામરાજ્યની સ્થાપના થશે, ત્યારે દુનિયામાં રામરાજ્ય આવશે. ભાઈ માટે સારું વિચારો બાપ. આપણે ગુજરાતીમાં ભણતા પ્રાથમિક શાળામાં ત્યારે એક પાઠ આવતો, કદાચ કોઈને યાદ હશે નહીં, હોય ખબર નહીં, મને યાદ છે વાત, કયા ધોરણમાં આવતો એ મને ખબર નથી, પણ એ એક પાઠના રૂપમાં એ આવતું, કથાના રૂપમાં, કે બે ભાઈઓ હતા, એક નાનો ભાઈ એ હજી અપરણિત હતો, મોટો ભાઈ પરણિત, એની પત્ની, એને બે બાળકો, બે ભાઈઓને વ્યવસાયમાં ખેતી, બે ભાઈઓ ખેતી કરે અને જ્યારે પાક આવે ત્યારે બે ભાઈઓ એનો સરખો ભાગ પાડી લે, એટલે પાક આવ્યો ને બરાબર પાકના બે ભાગ પાડ્યા, બે ઢગલા કર્યા, એક ઢગલો નાના ભાઈનો ને એક ઢગલો મોટા ભાઈનો, બે સરખા છે. એમાં રાત સાંજનો સમય હતો એટલે પાકને ઘરે લઈ આવવાની હજી સમય ન મળ્યો, એટલે બે ભાઈઓ ઘરે આવીને સૂવે છે, મોટા ભાઈ એના પથારીમાં સૂતા છે, નાનો ભાઈ એની પથારીમાં સૂતો છે, પણ બેમાંથી એકેને નિંદ્રા નથી આવતી. મોટો ભાઈ એમ વિચારે છે કે મારો નાનો ભાઈ છે એની માં ગણે તોય ભલે, બાપ ગણે તોય ભલે, ભાઈ ગણે તોય ભલે, જે ગણે તે હું જ છું. અને એ બિચારો કેટલી મહેનત કરે છે, તો કદાચ થોડુંક અનાજ એને વધારે વયું જાય તો શું વાંધો, પત્નીને ખબર ન પડે એમ અડધી રાત્રે એ ભાઈ ઊભો થયો, મોટો ભાઈ વાડીએ ગયો અને પોતાનો જે ઢગલો હતો ને એમાંથી થોડાક તગારાઓ ભરી ભરી, પાત્ર ભરી ભરી, અને અનાજ એના નાના ભાઈના ઢગલામાં નાખી દીધું, કારણ મારો ભાઈ સુખી થાય, મારો ભાઈ રાજી રહે. નાના ભાઈના ઢગલામાં નાખ્યું, આવીને સૂતો, એવી નિંદર આવી એને, કારણ મેં આગળના દિવસમાં પણ કહ્યું હતું કે તમે કોઈકનું ખાવ અને તમને આનંદ આવે ને, એના કરતાં તમે કોઈકને ખવડાવશો ને એમાં બહુ વધારે આનંદ છે સાહેબ. કોઈનું ખાઈને રાજી ન થાવ, કોઈકને ખવડાવીને રાજી થાવ. મોટા ભાઈને અતિ આમ આમ આમાં હરખમાં આનંદમાં નિંદ્ર આવી ગઈ. આ બાજુ નાનો ભાઈ ભાંગતી રાતે ઊભો થયો અને ખેતરે ગયો અને વિચાર કર્યો કે હું તો એકલો છું, મારા ભાઈ મને હાચરે છે આટલો બધો, બિચારા મારા ભાઈને એના પત્ની એના બાળકો એને ખર્ચો વધારે થાય, મારે કદાચ થોડુંક ઓછું આવશે તો શું ફેર પડશે, એટલે પોતાનો જે ઢગલો હતો ને એમાંથી થોડુંક અનાજ લઈ અને પોતાના મોટા ભાઈના ઢગલામાં નાખી દીધું. સાહેબ નાનો અને મોટો બે ભાઈઓ એકબીજા વિશે જ્યારે આવું વિચારતા થશે ને ત્યારે સમાજમાં રામ રાજ્યની સ્થાપના થશે, ત્યારે રામ રાજ્યની સ્થાપના થશે.
એકબીજા માટે વિચાર કરો. અને હું તો બહુ ચોક્કસપણે કહું છું બાપ, તમને જો આપ્યું હોય ને ભગવાને, તો દુનિયામાં તમે દાન દેવા જાઓ ને, એની પહેલા તમારા પરિવારમાં કોઈ દુઃખી નથી ને, એને ચકાસી લેજો, તો જ ભગવાન તમારું દાન સ્વીકાર કરશે. બાકી ભગવાન દાન સ્વીકાર નહીં કરે. પેલા આપણાઓને ઊભા કરો, પેલા આપણાઓને તમે મદદ કરો. રામજીએ લક્ષ્મણને સાંત્વન આપી કે લક્ષ્મણ ચિંતા ન કરીશ ભાઈ, હું તને નહીં છોડી શકું. ત્યારબાદ કહેવાય છે કે સવારનો સૂર્યોદય થયો અને એ સૂર્યોદયના સમયે વિશ્વામિત્ર મહારાજને શાલિગ્રામ ભગવાનની સેવા કરવી હતી એટલે તુલસી પત્ર લેવા માટે બગીચામાં જાય છે અને બગીચાની અંદરમાં જાનકી સાથેનું મિલન ભગવાન રામનું થાય છે. ત્યારથી માં જાનકીએ માં ભવાનીને પ્રાર્થના કરી કે માં મને જો પતિ મળે તો રામજી જેવો પતિ મળે. મને આ ભાવમાં પતિ મળે તો રામ જેવો પતિ મળે. માં ભવાની પ્રાર્થના કરી. જય જય ગિરિવર રાજ કિશોરી, જય મહેશ મુખ ચંદ્ર માં. મને રામજી જેવા પતિ મળે. અને એ માં જાનકીએ પ્રાર્થના કરી. ત્યારબાદ કહેવાય છે કે જનક રાજાએ સ્વયંવર રચ્યો અને એની અંદર કોઈનાથી ધનુષ ન તૂટ્યું. અને એ સમયે માં જાનકીને ભવાનીને પ્રાર્થના કરી, ભવાની ભગવાન શિવને કહ્યું અને એ શિવના કૃપાથી લઈ અને ભગવાન રામજીના હાથે જ્યારે ધનુષ્ય તૂટે છે, રામજીએ ધનુષ્યને તોડ્યું છે, માં જાનકીએ પોતાના હાથમાં રહેલી વરમાળા ભગવાન રામના ગળાની અંદર પધરાવી અને દેવતાઓએ જય ઘોષ કર્યો. બોલીએ સિયાવર રામચંદ્ર ભગવાન કી જય. ભગવાન રામનો જય ઘોષ થયો. સીતા અને રામના લગ્ન થાય એની કંકોત્રી લખી. અને અંતે કહેવાય છે કે મહારાજ જનકે પોતાના સૈનિકોને મોકલ્યા છે અયોધ્યાની અંદર. જ્યારે કંકોત્રી લઈને આવ્યા, પત્રિકા લઈને આવ્યા, મહારાજ દશરથને આનંદનો પાર ન રહ્યો. આખું નગર શણગારવામાં આવ્યું છે. દેવર્ષિ નારદ પાસેથી એને શુભ મુહૂર્ત નીકળાયું અને એ સમયે જાન લઈને આવ્યા. અને જાન લઈને આવ્યા તો ખરા, પણ એ જાનને લઈને આવ્યા પછી જાન ઘણો સમય રોકાણી છે. રામચરિતમાનસમાં એમ કહ્યું છે કે એક જ માંડવે ચાર ભાઈઓના લગ્ન થઈ ગયા છે. સીતાજીના કાકાની અને દીકરીઓ હતી એની હારે આ ત્રણેય ભાઈઓના લગ્ન કરી દીધા. એક માંડવે ચાર લગ્ન થયા. અને પેલા આવું જ હતું ને કે એક જાન લઈને જાય અને બીજા છોકરાનું ન્યાલ વેવિશાળ નક્કું કરતા આવે. પેલા આમ જ લગ્ન થતા હતા. એ તો હવે આ જોણનું થઈ ગયું કે પેલા વડીલો જોઈ લે આ દીકરીને આ મૂર્તિઓ એટલે વડીલો નક્કી કરે એ નક્કી. અને એ સારું હતું વડીલો નક્કી કરતા ને, એમાં કોઈ દી શ્રીફળ પાછા નહોતા આવ્યા. અને અત્યારે ઘુઘુ પોતે જાય ને એમાં પાછા આવે છે. સાત વખત જોવા ગયો હોય, 18 વખત ફરવા ગયો હોય અને પછી આવીને કે હવે આમ છે એને ગડગડિયું આવે પાછું. ચાર ભાઈઓના લગ્ન થયા. જાન ફરી પાછી પરણીને અયોધ્યામાં આવે છે. અયોધ્યામાં થોડો સમય વ્યતીત થયો. મહારાજ દશરથ એક વખતના સમયે પોતાનો મુગટ જ્યારે સરખો કરવા માટે જાય છે તો કાચમાં જુએ તો કાન પાસે એક સફેદ વાળની લટ દેખાય છે. મહારાજ દશરથે નક્કી કર્યું કે મારો બુઢાપો આવ્યો, હવે મારે મારા દીકરાઓને રાજગાદી સોંપી દેવી જોઈએ. મહારાજ દશરથે નક્કી કર્યું રાજગાદી સોંપવાનું.
વશિષ્ઠ મહારાજ પાસેથી નક્કી કર્યું અને કહે છે કે આવતીકાલ રામને રાજગાદીએ બેસાડીએ. આખું અયોધ્યા શણગારવામાં આવ્યું. કૌશલ્યાએ પોતાની દાસીઓને ભેટ અને સોગાદ આપી. એ દાસીઓએ કૈકેયીની દાસી મંથરાને મેણું માર્યું અને મંથરાએ કૈકેયીના કાન ભંભેર્યા અને એ કાન ભંભેરણીને લઈ અને કૈકેયીએ બે વરદાન માંગ્યા. પહેલું વરદાન ભરતને રાજગાદી અને બીજું વરદાન રામને 14 વર્ષનો વનવાસ. પિતાજીના વચનને ખાતર રામ લક્ષ્મણ અને જાનકી ત્રણેય જંગલમાં જાય છે. કહેવાય છે કે જંગલમાં ગયા અને એ સમયે રામ અને સીતા દર્ભની પથારી કરીને સૂતા છે. ગુહક અને લક્ષ્મણ બે જ્યારે ભગવાનની ચોકી પેરો કરે છે અને એ સમયે ગુહકે કૈકેયીનો ત્યાગ કર્યો છે, તિરસ્કાર કર્યો છે. કૈકેયી નંદિની મંદમતી કઠિન કુટિલ પનકી. કઈ મંદમતી છે એટલે ગુહકે એનો ત્યાગ કર્યો. ત્યારે લક્ષ્મણજી મહારાજ ગુહકને ઉપદેશ આપે અને લક્ષ્મણ ગીતાનું ગાન કર્યું છે. લક્ષ્મણ ગીતાનું ગાન કરીને કહ્યું છે, સપને હોય ભિખારી નૃપુરંકુ નાગપતિ હોઈ જાગે લાભુન હાની કછુ તિમિ પ્રપંચ જીય જોઈ તિમિ પ્રતિ પ્રપંચ. ગુહક સુખ દુઃખ મેળવવું પામવું એ માત્ર ને માત્ર મનુષ્યનું કર્મ છે. જીવનમાં સુખ અને દુઃખ આવે મનુષ્યનું કર્મ છે. સુખસ્ય દુઃખસ્ય ન કોપી દાતા. સુખ અને દુઃખ કોઈ આપતું નથી. સુખ અને દુઃખ તો માણસને પોતાનું કર્મ આપે છે. સુખાય કર્માણી કરોતિ લોકો સુખ ને દુઃખ. શ્રીમદ ભાગવત ના ત્રીજા સ્કંદ માં વિદુરજી મહારાજે પ્રશ્ન કર્યો મૈત્રી ઋષિને, બાપજી સુખ અને દુઃખ ની પ્રાપ્તિ કેમ? અને મૈત્રી બોલ્યા છે કે વિદુર, આ દુનિયામાં સુખ અને દુઃખ ની પ્રાપ્તિ કર્મ ને આધીન છે. એટલે ભગવાન કહે છે, કર્મણ્ય વાધિકા રસ્તે માં ફલે સુખદાચન. માં ફલે સુખદાચન. અને એ સમયે રામ અને લક્ષ્મણ માં જાનકી સાથે જ્યારે જંગલમાં ગયા અને એ જંગલમાં ગયા પછી આપણે બધા જાણીએ તેમ ભરતજી મહારાજે રાજગાદીનો પણ તિરસ્કાર કર્યો કે રાજગાદી પર હું ન બેસું. મહારાજ દશરથ પુત્રના વિયોગમાં મૃત્યુ પામ્યા છે. ભરતજી મહારાજ રામજીને લેવા માટે આવે છે પણ રામજીએ કહ્યું કે ભરત, 14 વર્ષને શું વાર લાગશે, પણ જો હું પાછો આવી જઈશ ને તો પિતાશ્રીનું વચન મિથ્યા થશે, તો પિતાશ્રીના વચનને મિથ્યા ન કરાય. અને એ સમયે ભરતને પોતાની ચરણ પાદુકાઓ આપી અને ત્યાંથી ફરી પાછા વિદાય કર્યા છે. ભરતજી મહારાજે રાજગાદી ઉપર ચરણ પાદુકાઓ પધરાવી ત્યાંથી આગળ વધ્યા છે. પંચવટીમાં ગયા અને પંચવટીમાં ભગવાને પોતાની માયા પ્રમાણે લીલા પ્રમાણે માં જાનકીનું હરણ કરવા માટે થઈ. અને જ્યારે રાવણ આવે છે, રાવણ માં જાનકીનું હરણ કરી જાય, એ જાનકીની શોધ માટે જ્યારે રામ અને લક્ષ્મણ બે ભાઈઓ જાય છે ત્યારે પંપા સરોવરને કિનારે રાહ જોઈને બેઠેલી પેલી શબરી, ભીલ જાતિની શબરી ભગવાનને પ્રાર્થના કરે, હે પ્રભુ તમે આવો. શું પ્રાર્થના ભગવાનને કરે? અને આપણું તળપદી ભાષાનું એક પદ ભગવાનને કહે છે, પેલી શબરી બોલી છે, મનનો મોરલીયો
घटे तारू ना मारी झुपड़िए आवो मारा राम। एक बार आवी पूरो हैया केरी हां मारी झुपड़िए दिवस उगे ने मारी उगती रे आशा संध्या डले ने हूँ तो बनु रे निराशा रात दिवस मने सूझे नहीं काम मारी झुपड़िए आवो मारा राम। मन नो मोर आवी आगा था बनवा संजोग छे साहेब कर्म ने आधीन बधु आ दुनिया मां बनतु रहे छे। कारण तमे विचार करो मानस ने शू बनवु ने पोताना हाथ नी अंदर वात। राम जे अयोध्या मां रहता था एज अयोध्या मां एक धोबी पण हतो जे कवेण बोले एवो अने जे रावण रहतो तो एवी लंका मां एक विभीषण पण हतो जे राम बोले एवो। साहेब मानसे नक्की पोताने करवानु मारे शू करवु। शबरीबाई ने त्यां गया त्यारबाद हनुमानजी मारा साथे मिलन थयुं सुग्रीव साथे मिलन थयुं। सुग्रीव ने आखी सेनाने लई वालीनो वध कर्यो वाली पुत्र अंगद ने साथे लई અને ત્યારબાદ દરિયામાં સેતુ બાંધે છે અને એ સેતુને બાંધી અને સામે કિનારે જાય છે રાવણને ત્યાં જાય છે। રાવણ ન સમજ્યો અને અંતે રાવણની સાથે ભગવાન રામનું યુદ્ધ થાય અને એ યુદ્ધમાં એક કથા આમ લોકવાર્તા છે આ લોક રામાયણની આમ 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 ઉપજેલી કથા તમને કહું। જ્યારે એક પછી એક મસ્તક ભગવાન રામ રાવણનું ઉતારતા હતા ત્યારે બાજુમાં વિભીષણે કહ્યું અને અહીંયાથી આપણને એક સંદેશો પણ મળે છે કથામાં। વિભીષણે ભગવાનને કહ્યું પ્રભુ તમે એની નાભીમાં બાણ મારો એમાં અમી કુંભ છે। કોણે કહ્યું આ? વિભીષણે। વિભીષણ કોણ? રાવણનો સગો ભાઈ। વિભીષણે કહ્યું પછી ભગવાને નાભીમાં બાણ માર્યું અને રાવણ મરાયો એટલે લંકાનું રાજ ગયું। અહીંયાથી એકમાત્ર સંદેશો મળે છે કે ઘર ફૂટે ઘર જાય। આપણા ઘરની વાત આપણે બીજાને કહીએ ને એટલે પછી એમાં બે શબ્દો ઉમેરી અને પછી ત્રીજી જગ્યાએ જાય। હું બહેનોને ખાસ કહું તમારે કોઈ દી આપણા ઘરની વાત કોઈને કરવી નહીં। હાહુ વહુની વાત કોઈ દી કોઈ ન કરે ને વહુ હાહુની વાત ન કરે કોઈ દી જિંદગીમાં કંકાસ નહીં થાય। પણ થાય છે એવું કે હાહુ બરાબર ન હોય એટલે વહુને મોકો મળી જાય એટલે હાહુના બે વગોણા કરી લે કારણ કે બધાને પોતાની જાતે સારું થવું હોય અને વહુ ન હોય તો હાહુ થોડીક વાર વગોણા કરી લે। આવું ન કરશો કારણ કે આપણે તમે જેને કહો ને તમારા અંગત માનો ને તમે એને કીધું હોય કે તમે આ વાત કોઈને કહેતા નહીં હોય પણ તોય તમે જુઓ આપણી આપણી આ ભારત વર્ષની તમે મહાનતા જુઓ। પતિએ એની પત્નીને સરસ અંગતમાં અંગત વાત કરી દીધી હોય અને કીધું હોય તું આ કોઈને કહેતી નહીં હો પછી એ બેનને પેટમાં રે નહીં વાત એટલે બરાબર એ બેનપણીની હારે બહેન તો એ કહી દે જો સાંભળ હું તને એક વાત કહું આખી વાત કહી દીધા પછી એને કહે તું આ વાત કોઈને કહેતી નહીં તાર ભાઈ મને કોઈને કહેવા ના પડે છે। એ જે બેનને કીધું એ બેન ત્રીજી બેનને કહે ત્રીજી બેન ચોથી બેનને એમ આખા ગામની બૈરાઓને ખબર પડે તો છેલ્લું વાક્ય તો હોય જ કોઈને કહેતા નહીં કોઈને કહેવા ના પડે છે। એટલે આવું ન કરશો ઘર ફૂટે ઘર જાય। રાવણનો વધ કરીમાં જાનકીને લઈ ફરી પાછા આવ્યા અને અયોધ્યામાં રામનું રાજ્ય સ્થપાયું એની કથા કરી અને રામ રાજ્ય રામરાજ્યની સ્થાપના થઈ કથા બતાવીને નવમ સ્કંદને વિરામ આપ્યો અને હવે દસમ સ્કંદ
પણ દશમ સ્કંદમાં જાઉં એ પહેલા બે પંક્તિઓ મારા રામ માટે. રંગ મને રામ નામ નો લાગ્યો રે, રંગ મને રામ નામ નો લાગ્યો રે, એ ઘટમાં જીવ લડો જાગ્યો રે, કે રંગ મને રામ નામ નો લાગ્યો રે, ઘટમાં જીવ લડો જાગ્યો રે, કે રંગ મને રામ નામ નો લાગ્યો રે, કે ઘટમાં જીવ લડો જાગ્યો રે, કે રંગ રામ નામ નો લાગ્યો રે, કે રંગ મને રામ નામ નો જમે તો દુનિયાની મેલી રે, કે લાજ મે તો દુનિયાની મેલી રે, કે આજ મારો રામજી છે બેલી રે, આજ મારો રામજી છે બેલી રે, એ જિંદગી સુધરી ગઈ છે અમારી, કે રંગ મને રામ નામ નો લાગ્યો રે, કે રંગ મને લડો જાગ્યો રે, કે રંગ મને રામ નામ નો લાગ્યો રે, ઘટમાં જીવ લડો જાગ્યો રે,
नमस्कार गुरुनाहुति करी। अगर ये वीडियो आपको पसंद आया हो तो लाइक करें और शेयर करना मत भूलिए। सब्सक्राइब करें लक्ष्य टीवी चैनल को, हाँ, और बेल आइकॉन पर क्लिक करना मत भूलिएगा लेटेस्ट वीडियो सबसे पहले पाने के लिए।